जय श्री कृष्ण। ओमकार किचनमां तमारुं स्वागत छे। આજે આપણે બનાવીશું ભાખરી પીઝા। બાળકોને કંઈ નવું અને હેલ્ધી ખાવા આપવું હોય તો તમે આ પીઝા બનાવી શકો છો। બનાવવામાં એકદમ સહેલા છે અને ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે। તો ચાલો બનાવી લઈએ। ભાખરી પીઝા બનાવવા માટે સૌ પ્રથમ આપણે ઘઉંનો લોટ લીધો છે। ઘઉંનો લોટ આપણે કરકરો લેવાનો છે। તમે તમારા હિસાબે લોટની ક્વોન્ટિટી લઈ શકો છો અને રેગ્યુલર લોટનો પણ યુઝ કરી શકો છો। હવે આપણે ભાખરીનો લોટ બાંધવાનો છે એ માટે લોટને મોટા વાસણમાં કાઢી લઈશું। એક નાની ચમચી જેટલું મીઠું એડ કરવાનું છે। ભાખરીમાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ નથી કરવાનું, મીઠું થોડું ઓછું યુઝ કરીશું। આપણે મીઠું લોટમાં સારી રીતે મિક્સ કરી લઈશું। હવે આપણે તેલનું મોયણ એડ કરીશું। તેલનું મોયણ આપણે એક અને બીજી અડધી ચમચી એડ કરવાનું છે। આપણે ભાખરી બનાવવાની છે તો એ માટે તેલનું મોયણ વધારે યુઝ કરીશું। સારી રીતે મિક્સ કરી લેવાનું। અહીં આપણે ભાખરીના લોટમાં તેલનું મોયણ આપણે એ પ્રમાણે એડ કરવાનું છે। આપણે લોટમાં આ રીતે મુઠ્ઠીયા બને ત્યાં સુધી એડ કરવાનું છે। તમે એ પ્રમાણે તમારી ક્વોન્ટિટી વધારે ઓછી કરી શકો છો તમારા લોટની ક્વોન્ટિટી મુજબ। તમે જોઈ શકો છો લોટમાં શેપ આવવા લાગ્યો છે, આ રીતે મુઠિયા બનવા લાગ્યા છે। હવે હું તેલનું મોયર એડ નથી કરતી। તેલ સારી રીતે મિક્સ થઈ ગયું છે। હવે આપણે પાણી એડ કરીને લોટ બાંધવાનો છે। અહીં ધ્યાન રાખો, આપણે ભાખરીનો લોટ બનાવીએ છીએ તો એ માટે લોટને થોડો હાર્ડ રાખવાનો છે। થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધવાનો છે, વધારે લોટને સ્મૂથ નથી રાખવાનો। તમે રેગ્યુલર જે રીતે ભાખરીનો લોટ બાંધતા હો એ જ રીતે લોટ તૈયાર કરવાનો છે। આપણો ભાખરી માટેનો લોટ રેડી થઈ ગયો છે। તમે જોઈ શકો છો આપણે ભાખરી માટે આ રીતનો લોટ રેડી કરવાનો છે। હવે લોટને આપણે 5 થી 6 મિનિટ સુધી સેટ થવા માટે એક તરફ રહેવા દઈએ। હવે આપણે રેગ્યુલર ટોમેટો સોસને પીઝા સોસમાં બનાવવાનો છે। તમારી પાસે બજારમાંથી રેડીમેડ હોય તો તમે એનો પણ યુઝ કરી શકો છો। અહીં મેં ટોમેટો સોસ પણ ઘરે જ બનાવ્યો છે, એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ। હવે આપણે આ સોસને પીઝા સોસ બનાવવાનો છે। એક બાઉલમાં આપણે ટોમેટો સોસ લઈ લઈશું। હવે આપણે ટોમેટો સોસમાં 1 ચમચી બારીક સમારેલું લસણ એડ કરવાનું છે, 1/2 ચમચી ચીલી ફ્લેક્સ એડ કરીશું, 1/2 ચમચી ઓરેગાનો એડ કરી લઈએ, સારી રીતે મિક્સ કરી લઈશું। આપણો પીઝા સોસ રેડી થઈ ગયો છે। આપણે સોસ બનાવ્યો ત્યાં સુધીમાં આપણો લોટ પણ સેટ થઈ ગયો છે। લોટને ફરીથી આપણે આ રીતે મસળીને સેટ કરી લઈએ। હવે આપણે ભાખરી બનાવવાની છે એ માટે આપણે મીડિયમ સાઇઝના લુવા બનાવીશું। આપણે ભાખરી માટેના લુવા રેડી કરી લીધા છે। હવે આપણે ભાખરી વણીશું। ભાખરીને આપણે પતલી નથી બનાવવાની, જાડી રાખવાની છે, તો એ પ્રમાણે આપણે વણવાની છે। અહીં આપણે વિખેરણનો યુઝ નથી કરવાનો, આ રીતે આપણે ભાખરીને વણી લઈએ। આપણે ભાખરી વણી લીધી છે, તમે જોઈ શકો છો આપણે થિકનેસ આ રીતની રાખવાની છે। હવે આપણે દરેક પીઝાને એક સરખા બનાવવા માટે અહીં આપણે વાડકી લીધી છે, ઢાળવાળી, એ વાડકીથી આપણે આ રીતે કટિંગ કરી લઈશું। આ રીતે આપણા બધા પીઝા એક જ સાઇઝના રેડી થાય, તમે આ રીતે બનાવી શકો છો, ખૂબ જ આસાનીથી બનીને તૈયાર થઈ જાય છે। તમે જોઈ શકો છો આપણે કટિંગ થઈ ગયા છે। હવે વાડકીમાંથી ભાખરીને અલગ કરી લઈશું। તમે થિકનેસ પણ જોઈ શકો છો। આ રીતે આપણે બધી ભાખરી વણીને તૈયાર કરી લઈએ। આપણે આ રીતે ભાખરી બનાવીને રેડી કરી લીધી છે।
अहीं मैं एक मेजरमेंटना कप में घऊनो लोट लीधो हतो, तेमांथी चार नंग भाखरी रेडी थई छे, एक सरखी छे। हवे आपणे एक एक करीने भाखरीने फरीथी आ रीते पाटली पर लईशुं। भाखरीने आपणे फॉगनी मददथी आ रीते होल पाडवाना छे। आ रीते करवाथी आपणी भाखरी खूब ज ઝડપથી કૂક થઈ જાય છે અને ભાખરીને આપણે ફૂલવવાની નથી। તમે બહારથી રેડીમેડ પીઝા લાવતા હોય તો એમાં પણ આ રીતનું હોય છે। આ રીતે આપણે બંને તરફ ફોગની મદદથી હોલ કરી લઈએ। આપણે આ રીતે દરેક ભાખરીમાં ફોગની મદદથી હોલ બનાવી લીધા છે। બંને તરફ આ રીતે હોલ બનાવવાના છે। હવે આપણે ભાખરીને શેકવાની છે। ભાખરીને આપણે શેકવા માટે આ રીતે મોટી ફ્રાય પેન લેવાની છે। તમારી પાસે તવી હોય તો તમે એ તવીનો પણ યુઝ કરી શકો છો। મેં અહીં મિની પીઝા રેડી કરવાના છે તો એક પેનમાં જ મારા બધા પીઝા આવી જશે। આ રીતે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે, એક તરફ થવા દઈએ। આપણી ભાખરી એક તરફ થઈ ગઈ છે। હવે આપણે ભાખરીને પલટાવવાની છે। આ રીતે પલટાવી પલટાવીને આપણે દરેક તરફ રોસ્ટ કરવાની છે। ફરીથી આપણે ભાખરીને બીજી તરફ પલટાવી લઈશું। ભાખરીને આપણે જે કલર થતો હોય એવો કલર નથી કરવાનો, પણ આ રીતે પલટાવતા જવાનું છે અને ભાખરીને આપણે કૂક કરી લઈએ પલટાવી પલટાવીને। આ જ રીતે આપણે ભાખરીને પલટાવતા જશું અને કૂક કરતા જશું। આપણી ભાખરીનો કલર આ રીતનો રાખવાનો છે। હવે આપણે રોટલીના મેસરની મદદથી આ રીતે પ્રેસ કરતા જવાનું છે અને કૂક કરવાની છે। બંને તરફ આ રીતે પલટાવતા જવાનું છે। ચારે ભાખરીને આપણે પલટાવી લઈએ। ફરીથી આ રીતે પ્રેસ કરતા જવાનું છે અને કૂક કરવાની છે। આપણી ભાખરી ખૂબ જ સરસ રીતે કૂક થઈ ગઈ છે। હવે આપણે ભાખરીને પ્લેટમાં કાઢી લઈશું। હવે આપણે પીઝા બનાવવાની શરૂઆત કરીશું। એ માટે એ જ પેનમાં આપણે બટર લઈશું, બટરને મેલ્ટ થવા દઈએ। ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે। આ રીતે બટરને પેનમાં ફેલાવી લેવાનું છે। આપણું બટર મેલ્ટ થઈ ગયું છે। હવે આપણે જે ભાખરી રેડી કરી છે એ ભાખરીને આ રીતે બટરમાં થોડી રોસ્ટ કરવાની છે, એક તરફ મીડિયમ આંચે થોડી થવા દઈશું। એક તરફ બટરમાં રોસ્ટ થઈ ગયું છે, બીજી તરફ પલટાવી લઈશું। તમે બટરની જગ્યાએ દેશી ઘીનો પણ યુઝ કરી શકો છો। બટરથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી લઈશું। હવે આપણે ભાખરી પર જે પીઝા સોસ રેડી કર્યો છે એ સોસને આ રીતે ગાર્નિશ કરી લઈએ। હવે આપણે ચીઝ એડ કરી લઈએ। અહીં મેં પ્રોસેસિંગ ચીઝ લીધું છે, તમે મોઝરેલા પણ એડ કરી શકો છો। આપણે પીઝા બનાવવા માટે આ રીતે સોસની ઉપર જ ચીઝ એડ કરીશું। હવે આપણે કેપ્સિકમ એડ કરવાના છે। કેપ્સિકમને આ રીતે પતલા અને લાંબા સમારિયા છે। પીઝા પર તમે વેજીટેબલ્સ તમારા હિસાબે એડ કરી શકો છો। તમને જે વેજીટેબલ્સ વધારે પસંદ હોય એ વેજીટેબલ્સ તમે એડ કરી શકો છો। ગાજર એડ કરી લઈએ। કાંદા એડ કરીશું। કાંદાને પણ આપણે આ રીતે લાંબી સ્લાઇસમાં સમારીયા છે। વેજીટેબલ્સને તમારે આ રીતે સમારવાની જગ્યાએ બારીક સમારવા હોય તો તમે એ રીતે પણ સમારી શકો છો। ટામેટા એડ કરીશું। મકાઈના દાણા એડ કરી લઈએ। મકાઈના દાણાને આપણે બાફી લીધા છે। ઉપરથી ફરીથી ચીઝ એડ કરીશું।
पड़ीठी ऊपर पेट्रिकाथी गार्निश करी लईए। हवे आपणे ढाकण ढाकीने एक मिनिट सुधी थवा दईए। एक मिनिट थई गई छे, तमे जोई शको छो आपरा भाखरी पिझ्झा रेडी थई गया छे। ગેસની ફ્લેમ બંધ કરી લઈએ અને ગરમા ગરમ ભાખરી પીઝાને સર્વ કરી લઈશું। આપણા હેલ્ધી એવા ભાખરી પીઝા રેડી થઈ ગયા છે, તમે મિની પીઝા પણ કહી શકો છો। આપણે ઘરે જ ઘઉંના લોટમાંથી બનાવ્યા છે, એ માટે બાળકો માટે ખૂબ જ હેલ્ધી છે। તમે બાળકોને એકવાર ટેસ્ટ કરાવશો તો એ લોકો બહારના પીઝા પણ ભૂલી જશે। અમારી રેસીપી જોઈને તમે પણ બાળકો માટે બનાવો, બાળકોને ખૂબ જ પસંદ આવશે। અમારી રેસીપીને લાઇક અને શેર કરો। અમારી ચેનલે તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેવી।